हेलो मारी चेनल में तमारुं स्वागत है। आज बनावीशुं आलू परोठा। पण आलू परोठा बनावती वखते घणी वखत परोठा फाटी जता होय छे, तो आपणे परोठा छे वणती वखते फाटे नहीं ए रीत पण शीखीशुं। तो चलो रेसिपी शुरू करिए। रेसिपी पसंद आवे तो विडियो ने लाइक और चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो आलू परोठा बनाववा माटे सौप्रथम आपणे लोट बांधीए। तो एनी माटे मैं 2 कप जेटलो घऊनो झीणो लोट लीधो छे અને ઘઉંના ઝીણા લોટ સામે આપણે અડધો કપ જેટલો મેંદાના લોટનો ઉપયોગ કરીશું। જે રેસ્ટોરન્ટમાં તમે આલુ પરોઠા ખાવ છો એમાં મેંદાના લોટનો ઉપયોગ કરવામાં આવતો હોય છે। હવે એમાં 1 ટીસ્પૂન જેટલું આખું જીરું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ટેબલસ્પૂન જેટલું તેલ। તમે તેલની જગ્યાએ ઘીનું મોણ પણ નાખી શકો। હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી ત્યારબાદ મેં 1 કપ જેટલું હુંફાળું ગરમ પાણી લીધું છે, જેને ધીરે ધીરે નાખતા જઈને લોટ બાંધી લેવાનો છે। આ લોટ છે નોર્મલ આપણે જે રીતે રોટલી ન બાંધીએ એ રીતે જ બાંધવાનો છે, એકદમ કઠણ ન બાંધવો। જો તમે લોટ કઠણ બાંધશો તો તમારા પરોઠા ફાટી જશે। તો લોટ આવી રીતે બંધાઈને તૈયાર થઈ ગયો છે। હવે થોડું તેલ નાખીને લોટને 5 મિનિટ માટે કૂણવી લેશું। લોટ કૂણવાઈ જાય એટલે ઢાંકણ ઢાંકી અને આપણે એને અડધી કલાક માટે રેસ્ટ ઉપર રાખી દેવાનું છે। જ્યાં સુધી રેસ્ટ થાય ત્યાં સુધી આપણે આલુ પરોઠાનો મસાલો બનાવીએ। તો મેં અહીં 3 મીડિયમ સાઇઝના બટેટા છે એને બાફી લીધા છે, જેમાં આપણે 1 મોટી સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું। ત્યારબાદ 2 तीखा मरचा છે એને ઝીણા સમારી લીધા છે। તમે જો તીખું ન ખાવા માંગતા હોય તો મોળા મરચાંનો ઉપયોગ પણ કરી શકો। ત્યારબાદ 1/4 કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર। હવે મસાલામાં 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને સૌથી છેલ્લે આપણે અડધા લીંબુનો રસ છે ઉમેરી દેશું। તમે લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડર પણ ઉમેરી શકો। હવે આ બધી વસ્તુને મેશ કરી અને ત્યારબાદ મિક્સ કરી લેશું। તો આ આલુ પરોઠાનો મસાલો છે એ મેશ થઈને તૈયાર છે। હવે ચમચીની મદદથી એને મિક્સ કરી લઈએ તો એકદમ સરળ મસાલાથી આ મસાલો છે ખૂબ જ ટેસ્ટી બને છે। હવે આપણે આલુ પરોઠા બનાવીએ। તો એની માટે જે આપણે લોટ રેસ્ટ થવા રાખ્યો હતો એ રેસ્ટ થઈ ગયો છે। આપણે એને ફરી વખત કૂણવી લેશું, ક્યાંય પણ ક્રેક ન રહેવા જોઈએ, લોટ એકદમ સ્મૂથ રહેવો જોઈએ। તો આપણો લોટ તૈયાર છે કૂણવાઈને। હવે આપણે આમાંથી મીડિયમ સાઇઝનો લુઓ લઈ અને સૌપ્રથમ આપણે એમાંથી થોડી જાડી એવી રોટલી વણીશું। તો જ્યારે તમે રોટલી વણો ત્યારે થોડો ઉપરથી લોટ છાંટી અને જે રોટલી વણો એને કિનારી સાઈડથી વણવી, વચ્ચેની સાઈડ ન વણવી। તો તમે જોઈ શકો છો હવે વચ્ચેની સાઈડ ન વણતા કિનારીથી રોટલી વણીને તૈયાર કરી લીધી છે। હવે આપણે મસાલો છે આમાં એડ કરીશું। તો લગભગ હું 2 થી 3 મોટા ચમચા જેટલો મસાલો છે આમાં રાખવાની છું અને ત્યારબાદ તમે જો વચ્ચેની સાઈડ થોડી જાડી હોવાના લીધે જ્યારે તમે વણશો તો પરોઠા ફાટશે નહીં। અને બીજી વસ્તુ એ કે આપણે જે કિનારી પતલી વણી છે એને આવી રીતે પહેલાં ઉપર સ્ટીક કરી દેવાની। તો બધી જ સાઈડથી હું આવી રીતે સ્ટીક કરતી જાઉં છું અને છેલ્લે જે લોટ વધે એને આવી રીતે પહેલાં ભેગો કરી દઈ અને ઉપરની સાઈડ આવી રીતે સ્ટીક કરવાનો છે। તો આપણું આ આલુ પરોઠાનું ગોળનું તૈયાર થઈ ગયું છે અને થોડું એને હળવે હાથે પ્રેસ કરી દેવાનું। ત્યારબાદ આપણે આવી રીતે હાથની મદદથી કિનારીથી દબાવતા જઈને થોડું એને સ્પ્રેડ કરી દઈશું। તો બસ આપણું આલુ પરોઠું છે એ વણવા માટે તૈયાર છે। હવે થોડો અમથો લોટ છાંટી અને એકદમ હળવા હાથે વેલણની મદદથી પરોઠું છે એને વણી લેવાનું છે। તો જો તમે આ રીતે પરોઠા વણશો તો તમારા પરોઠા પણ ક્યારેય ફાટશે નહીં વણતી વખતે। તો પરોઠું વણાઈને તૈયાર થઈ ગયું છે। હું તમને નીચેની સાઈડ પણ દેખાડું તો તમે જોઈ શકો છો કે પણ મસાલો બહાર નથી નીકળ્યો। તો આપણું પરોઠું સરસ રીતે વણાઈ ગયું છે। હવે આપણે એને શેકી લઈએ। તો મેં તવો ગરમ કરી દીધો છે મીડિયમ ગેસની ફ્લેમ પર, જેમાં આપણે પરોઠું રાખી 1 મિનિટ માટે આપણે શેકી લેશું। તો 1-8 મિનિટ થાય એટલે આપણે એને પલટાવી લેવાનું છે અને એકદમ ડાર્ક બ્રાઉન નથી કરવાનું, આ ટાઈપનું થોડું ગોલ્ડન બ્રાઉન જેવું થાય ત્યારબાદ ઉપરથી એને ઘી લગાવી લેશું। તમે બટર કે તેલ પણ ઉપયોગમાં લઈ શકો। તો મેં આજે અહીં ઘીનો ઉપયોગ કર્યો છે અને નીચેની સાઈડ પણ આપણે એક વખત બ્રાઉન જેવું થાય એટલે એને પલટાવી લેશું અને નીચેની સાઈડ પણ આપણે એને ઘી લગાવી અને તૈયાર કરી લેશું। આલુ પરોઠાનો સ્વાદ ઘીમાં શેકવાથી ખૂબ જ સરસ આવતો હોય છે। તો તમે જોઈ શકો છો પરોઠું છે શેકાવા આવ્યું છે। હું તમને નજીકથી બતાવું તો પરોઠું એકદમ ફૂલીને તૈયાર થઈ ગયું છે। તો આપણે જે ટ્રીકથી પરોઠું વણ્યું છે એમાં પરોઠા ફાટશે પણ નહીં ને એકદમ ફૂલેલા બનશે। તો બસ બીજી સાઈડ પણ એકદમ થોડી ક્રિસ્પી જેવી થાય એટલે આપણે એને પલટાવી લેશું। ઉપરની સાઈડ હંમેશા થોડી ક્રિસ્પી રાખવી આલુ પરોઠામાં। તો આપણું આ પરોઠું તૈયાર થઈ ગયું છે અને આ જ રીતથી હું બીજા બધા પરોઠા બનાવી લઈશ અને આપણે એને કટ કરીને સર્વ કરીએ।
તો એકદમ સરળ રીત અને પરફેક્ટ માપ સાથે તમે પણ જો આ રીતે આલુ પરોઠા બનાવશો તો તમારા આલુ પરોઠા પણ આવા જ ફૂલેલા અને એકદમ ટેસ્ટી બનશે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.